Hello friends, welcome in my YouTube channel English Pathshala. Today we are going to learn about the grammar topic which name is do, does, did. એટલે કે આજે આપણે અંગ્રેજી ગ્રામરમાં do, does અને did ના જે ઉપયોગો છે તેના વિશેની ચર્ચા છે તે કરીશું. તો દરેક વિદ્યાર્થીઓને મનમાં ક્વેશ્ચન ઉદ્ભવતો હશે કે આપણે do, does અને did તેના વિશેનો ખ્યાલ છે કે do, does, did જેવું કંઈક આવે છે, પરંતુ ક્યારે લગાવવું, તેના સાથે કયા રૂપો આવે છે તે ખ્યાલ હોતો નથી. તો આજે આપણે છે તે ડુ, ડઝ અને ડીડના જે ઉપયોગો છે તેની વિશેની વાત કરીશું આ વિડીયોમાં. તો દરેક વિદ્યાર્થીઓ છે વિડીયો અંત સુધી જોવે અને ચેનલ સબસ્ક્રાઈબ કરે જેથી આવનારા વિડીયો છે તેની માહિતી મળતી રહે. તો તેમાં ફર્સ્ટ છે ડુ, ડઝ, ડીડનો ઉપયોગ. તો દરેક જે વર્બ હોય છે તે વર્બની જેમ ડુના પણ મુખ્ય 4 રૂપો છે. એટલે કે દરેક જે વર્બ હોય છે, વર્બ એટલે કે ક્રિયાપદ, બરાબર. તો દરેક જે વર્બ ક્રિયાપદ હોય છે તેના ટોટલ મુખ્ય 4 રૂપો હોય છે: પ્રેઝન્ટ, પાસ્ટ, પાસ્ટ પાર્ટિસિપલ ને પ્રેઝન્ટ પાર્ટિસિપલ, બરાબર. અહીંયા આપણે જોઈ શકીએ છીએ. તો તેવી જ રીતે જે ડુ છે તે ડુના પણ મુખ્ય 4 રૂપો છે. તો તેમાં ફર્સ્ટ છે પ્રેઝન્ટ. પ્રેઝન્ટ એટલે કે વર્તમાન કાળ, તો તેમાં છે તે ડુ મુકાય છે. ત્યાર પછી છે પાસ્ટ. પાસ્ટમાં છે એટલે કે પાસ્ટ ટેન્સ, તો તેમાં આવશે ડીડ. પાસ્ટ પાર્ટિસિપલ એટલે કે ભૂત કૃદંતનું રૂપ, તેમાં આવશે ડન. અને પ્રેઝન્ટ પાર્ટિસિપલ એટલે કે વર્તમાનનું કૃદંત, તો તેમાં આવશે ડુઈંગ. તો મુખ્ય જે ડુના છે તે આ 4 રૂપો છે: ડુ, ડીડ, ડન અને ડુઈંગ, બરાબર. એટલે આ ખાસ યાદ રાખજો. ત્યાર પછી આગળ છે કે ડુ અને ડઝનો સાદા વર્તમાન કાળમાં ઉપયોગ થાય છે. ડુ અને ડઝ આ બંનેનો સાદા વર્તમાન કાળમાં ઉપયોગ છે તે થાય છે. ડઝનો ઉપયોગ ત્રીજા પુરુષ એકવચન હી, સી, ઇટ સાથે જ થાય છે. આ ખાસ યાદ રાખજો કે જે ડઝ છે તે ડઝનો ઉપયોગ ત્રીજો પુરુષ એકવચન એટલે કયા કયા, તો કે હી, સી અને ઇટ, તેની સાથે જ જે ડઝનો ઉપયોગ છે તે થાય છે. ત્યાર પછી આગળ છે કે આ ઉપરાંત એટલે કે તેની સાથે ડઝ ક્યાં ક્યાં વપરાય તેની આપણે વાત કરીએ. તો કે આ ઉપરાંત પુરુષવાચક નામ એટલે કેવા, તો કે અજય, હિતેશ, અભી, સાગર, તે રીતે એક્સેટ્રા એક્સેટ્રા કોઈ પણ જે પુરુષવાચક નામ હોય તે પુરુષવાચક નામની સાથે આપણે ડઝનો ઉપયોગ છે તે કરી શકીએ છીએ, બરાબર. ત્યાર પછી આગળ છે કે સ્ત્રીવાચક નામ જેમ કે રોશની છે, પાયલ છે, બરાબર. તે રીતે કોઈ પણ જે સ્ત્રીનું નામ હોય, છોકરીનું નામ હોય, તેની સાથે પણ આપણે ડઝનો ઉપયોગ છે તે કરી શકીએ છીએ. તો આ થઈ બે બાબત. કઈ પહેલી, તો કે પુરુષવાચક નામ સાથે, બીજું સ્ત્રીવાચક નામ સાથે આપણે ડઝનો ઉપયોગ છે તે કરી શકીએ છીએ. ત્યાર પછી આગળ છે કે નાન્યતર જાતિનું નામ હોય, એટલે કે નાન્યતર જાતિનું નામ હોય જેમ કે ડોગ હોય, કેટ હોય, બર્ડ હોય વગેરે જેવા નામ હોય તો તેનો ઉપયોગ છે તે થાય છે. આ તમામમાં ડઝનો ઉપયોગ છે તે આપણે કરીશું, બરાબર. નાન્યતર જાતિમાં કોઈ પણ નાન્યતર જાતિ એટલે કે પશુ હોય, પક્ષી હોય, તો તમે જોયું હશે ઘણા બધા પેટ જે પાળતા હોય છે, એટલે કે પાળતો પ્રાણી હોય તેના નામ રાખ્યા હોય, બરાબર. ડોગ હોય તો તેનું નામ ગોલ્ડી રાખ્યું હોય, ટોમી રાખ્યું હોય, તે રીતે બિલાડી હોય તો બિલાડીનું પણ નામ રાખ્યું હોય, બરાબર. તો તે કોઈ પણ નાન્યતર જાતિનું નામ હોય તો તેમાં ડોગ, કેટ, બર્ડ વગેરે જેવા નામ હોય તો આપણે ત્યાં ડઝનો ઉપયોગ છે તે કરવાનો હોય છે. તો અહીંયા આપણે આ જે વિડીયો છે તેમાં આપણે અભ્યાસ કર્યો કે પુરુષવાચક નામ, સ્ત્રીવાચક નામ અને નાન્યતર જાતિના જે નામનો ઉલ્લેખ થાય ત્યાં આપણે ડઝનો ઉપયોગ છે તે થાય છે. ત્યાર પછી આગળ છે કે જો કર્તા તરીકે આઈ, વી, યુ, ધેય કે બહુવચન નામ હોય ત્યારે ડુ મૂકવો. એટલે કે જો કર્તા એટલે કે એડમિન, મુખ્ય ક્રિયાપદ, જે કર્તા છે તે કર્તા તરીકે આઈ હોય, વી હોય, યુ હોય, ધેય હોય કે કોઈ પણ બહુવચન નામ એટલે કે પ્લુરલ, કોઈ પણ બહુવચન નામ હોય તો આપણે છે તે ત્યાં ડુ મૂકવાનું હોય છે. આ ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, કારણ કે જે ડઝ છે તે ડઝ આપણે ક્યાં આપવાનું, તો કે ત્રીજા પુરુષ એકવચન કયા તો કે હી, સી, ઇટ, ત્યાં આપણે ડઝ વાપરવાનું છે, બરાબર. અને કર્તા તરીકે આઈ, વી, યુ, ધેય કે કોઈ પણ બહુવચન નામ હોય ત્યારે આપણે ડુ મૂકવાનું હોય છે. તો આ થયું ડુ અને ડઝનો ઉપયોગ. ત્યાર પછી લાસ્ટ ડીડનો ઉપયોગ. તો કે ડીડનો ઉપયોગ ભૂતકાળના વાક્યોમાં થાય છે. ભૂતકાળ એટલે કે પાસ્ટ ટેન્સ.
એટલે કે જે ડીડ છે તે ડીડનો ઉપયોગ આપણે ભૂતકાળના વાક્યમાં થાય છે. જ્યારે કોઈ ભૂતકાળની ઘટનાનું વર્ણન કરવાનું હોય ત્યારે તેનો ઉપયોગ થાય છે. તેનો એટલે કોનો? તો કે ડીડનો, બરાબર. એટલે કે જ્યારે આપણે ભૂતકાળની કોઈ પણ ઘટનાની વાત કરવાની હોય, ઘટનાનું વર્ણન કરવાનું હોય ત્યારે જે ડીડનો ઉપયોગ છે તે થાય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ થોડા એક્ઝામ્પલ છે જેથી વધારે માહિતી મળે. તો તેમાં ફર્સ્ટ એક્ઝામ્પલ છે, વી ડુ અ લોટ ઓફ હાર્ડ વર્ક ટુ બીકમ સક્સેસફુલ. તો અહીંયા વી સાથે આપણે ડુ લગાવ્યું. શા માટે? કારણ કે આપણે જોયું કે જો કર્તા તરીકે આઈ, વી, યુ, ધ્યેય કે બહુવચન નામ હોય તો આપણે ત્યાં ડુ મૂકવાનું હોય છે. એટલા માટે અહીંયા ડુ લીધું છે કે વી ડુ અ લોટ ઓફ હાર્ડ વર્ક ટુ બીકમ અ સક્સેસફુલ. એટલે કે આપણે સફળ થવા માટે ખૂબ જ વધારે સખત મહેનત છે તે કરવી પડે છે. ત્યાર પછી આગળ છે, સી ડઝ હર જોબ વેલ. તો અહીંયા સી સાથે ડઝ શા માટે? કારણ કે ત્રીજો પુરુષ એક વચન છે, હી, સી, ઇટ, બરાબર. એટલા માટે અહીંયા આપણે ડઝ લીધું છે કે સી ડઝ હર જોબ વેલ. તેની પોતાની જે જોબ છે, નોકરી છે તે ખૂબ જ સારી રીતે કરે છે. ત્યાર પછી છે, હી ડીડ હર MBA ફ્રોમ આરકે યુનિવર્સિટી. હી ડીડ હર MBA ફ્રોમ આરકે યુનિવર્સિટી. એટલે કે તેણે પોતાનું જે MBA છે તે આરકે યુનિવર્સિટીમાંથી કરેલું હતું. અહીંયા ડીડ છે એટલે માટે ભૂતકાળ છે, બરાબર. આગળ આપણે વાત કરી કે કોઈ પણ ભૂતકાળની ઘટના વર્ણન કરવાની હોય ત્યારે આપણે ડીડનો ઉપયોગ છે તે કરતા હોઈએ છીએ. એટલે અહીંયા છે એક્ઝામ્પલ કે હી ડીડ હર MBA ફ્રોમ આરકે યુનિવર્સિટી. તેણે પોતાની જે MBAની ડિગ્રી છે તે આરકે યુનિવર્સિટીમાંથી પૂર્ણ કરી હતી. તો આ થયા ડુ, ડઝ અને ડીડના 3 એક્ઝામ્પલ. ત્યાર પછી અહીંયા છે તે આપણે ક્વેશ્ચન ટેક્સ સ્વરૂપે પણ ડુનો ઉપયોગ છે થતો હોય છે. તો તેમાં એક્ઝામ્પલ છે કે ડુ યુ લાઇક ધી મૂવી. એટલે કે શું તમને મૂવી જે ફિલ્મ છે તે ગમ્યું? તો કોઈ પણ વ્યક્તિને આપણે પૂછતા હોઈએ કે તમને મૂવી ગમ્યું, તો ત્યારે છે તે આપણે ડુ મૂકીએ છીએ. ડુ ક્યારે વપરાય? તો કે આપણે વાત કરીએ આગળ કે જ્યારે કર્તા તરીકે આઈ, વી, યુ ને ધ્યેય હોય ત્યારે આપણે ડુ મૂકીએ છીએ. એટલે ડુ છે તે પ્રશ્નાર્થ વાક્ય પૂછવા માટે પણ ઉપયોગ થાય છે. ડુ યુ લાઇક ધી મૂવી, ડુ યુ લાઇક ધી ફૂડ, બરાબર. તે રીતે ડુ યુ લાઇક ધી થિંગ એટલે કે તમને આ વસ્તુ ગમી. ડુ યુ લાઇક ધ હાઉસ, શું તમને આ ઘર ગમ્યું. ડુ યુ લાઇક ધીસ કાર, શું તમને આ કાર ગમી. ડુ યુ લાઇક ધી મોબાઈલ ફોન, શું તમને મોબાઈલ ફોન ગમ્યો. એટલે કોઈ પણ વ્યક્તિ છે તેની પાસે આપણે માહિતી લેવા માટે કે પ્રશ્ન પૂછવા માટે ડુનો ઉપયોગ છે તે કરતા હોઈએ છીએ. ત્યાર પછી આગળ છે, હી ડઝ નોટ ઇટ અન એપલ. હી ડઝ નોટ ઇટ અન એપલ. એટલે કે તે પોતે એપલ ખાઈ રહ્યો નથી. અહીંયા એન શા માટે લાગ્યું? કારણ કે આર્ટિકલ છે એટલા માટે, બરાબર. હી ડઝ નોટ ઇટ અન એપલ. તો ડઝ શા માટે લાગ્યું? કારણ કે ત્રીજો પુરુષ એક વચન છે, હી, સી, ઇટ, એટલા માટે, બરાબર. એ ખાસ યાદ રાખવા જેવું છે. ત્યાર પછી આગળ છે, ડીડ સી આયરન હર ક્લોથ્સ. અહીંયા આયરન એટલે કે ઇસ્ત્રી કરવી થશે. ડીડ શી આયરન હર ક્લોથ્સ એટલે શું તેણીએ પોતાના કપડાને ઇસ્ત્રી કરી હતી. તો અહીંયા છે તે ડીડ એટલે કે ભૂતકાળની વાત કરવામાં આવી છે. એટલે કે એનો મિનિંગ એવો થશે કે ડીડ શી આયરન હર ક્લોથ્સ એટલે કે તેણીએ તેના કપડાને ઇસ્ત્રી કરી. પ્રશ્ન પૂછે છે, બરાબર. હવે પ્રશ્ન પૂછે છે એટલે ભૂતકાળ આવશે અહીંયા, કારણ કે પાસ્ટ છે એટલા માટે, બરાબર. ત્યાર પછી લાસ્ટ એક્ઝામ્પલ છે, હી ડીડ નોટ ગો ટુ સ્કૂલ. હી ડીડ નોટ ગો ટુ સ્કૂલ એટલે કે તે સ્કૂલે અથવા તો શાળાએ ગયો ન હતો. તે શાળાએ ગયો ન હતો, બરાબર. પાસ્ટ છે એટલા માટે અહીંયા ડીડ છે તે વાપરવામાં આવેલું છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે કે ડુ, ડઝ અને ડીડ ક્યાં વાપરવું. સામાન્ય માહિતી મેળવીએ તો ટોટલ ડુના છે તે મુખ્ય 4 રૂપો છે. કયા કયા? તો કે પ્રેઝન્ટમાં ડુ, પાસ્ટમાં ડીડ વાપરે છે, પાસ્ટ એટલે કે ભૂતકાળમાં ડીડ વાપરીએ છીએ. પ્રેઝન્ટ વર્તમાનકાળ હોય ત્યારે આપણે ડુ વાપરીએ છીએ. ત્યાર પછી ત્રીજો પુરુષ એક વચન હોય, હી, સી, ઇટ હોય ત્યારે આપણે ડઝ વાપરીએ છીએ. તે રીતે પાસ્ટ પાર્ટિસિપલ છે તેમાં ડન અને પ્રેઝન્ટ પાર્ટિસિપલમાં ડુઈંગ. ત્યાર પછી આપણે જોયું કે ત્રીજો પુરુષ એક વચન હોય તો આપણે ડઝનો ઉપયોગ કરીએ છીએ. કોઈ પણ પુરુષવાચક નામ હોય, જાતિવાચક નામ હોય, નાની જાતિનું નામ હોય તો આપણે ડઝનો ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી આપણે જોયું કે આઈ, વી, યુ, ધ્યેય અને કોઈ પણ બહુવચન નામ સાથે ડુ મૂકીએ છીએ. અને ડીડનો ઉપયોગ છે તે ભૂતકાળના વાક્યો દર્શાવવા માટે થાય છે. તેમજ ભૂતકાળની જે ઘટનાઓ છે તેનું વર્ણન કરવા માટે ડીડનો ઉપયોગ છે તે થતો હોય. ત્યાર પછી આપણે એક્ઝામ્પલો જોયા. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો જે ડુ, ડઝ અને ડીડનો યુઝિસનો જે કન્સેપ્ટ છે તે અહીં હું આશા રાખું છું દરેક વિદ્યાર્થીને ક્લિયર થઈ ગયો હશે. માત્ર કઈ જગ્યાએ ક્યારે આપણે ડુ, ડઝ અને ડીડ વાપરવું તે જ યાદ રાખવું ખૂબ જ જરૂરી છે આ વિડીયોમાં. તો દરેક વિદ્યાર્થીઓ છે તે પોતે ડુ, ડઝ અને ડીડના જે કન્સેપ્ટ છે તે ક્લિયર કરીને જોઈ લે અને પોતાની જાતે છે તે એક્ઝામ્પલ્સ કરે, તૈયાર કરે, જેથી ડુ, ડઝ અને ડીડ વિશેની જો તેમની માહિતી છે તે વધારે મળી શકે. થેન્ક યુ ફોર વોચિંગ ઇંગ્લિશ પાઠશાલા.
આની સાથે જે દરેક વિદ્યાર્થીઓ છે તેમને જેને બેઝિક ગ્રામર શીખવું હોય તે પોતે ડિસ્ક્રિપ્શનમાં લિંક જણાવી છે. તેમાં પ્રોનાઉન, નાઉન, સેન્ટેન્સ પેટર્ન તેમજ વર્બ, એડજેક્ટિવ, એડવર્બ, ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ, એક્ટિવ, પેસિવ તમામ જે ગ્રામર રિલેટેડ ટોપિક્સ છે તે ટોપિક્સ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એક્ઝામમાં છે તે મોસ્ટ ઓફ ગ્રામર પૂછાતું હોય છે. ટેક્સ્ટ બુક હોય છે, પરંતુ ટેક્સ્ટ બુક છે તે 25% એક્ઝામમાં હોય છે, મોસ્ટ ઓફ છે તે ગ્રામર પૂછાતું હોય છે. તો દરેક વિદ્યાર્થીઓ છે પોતાનું બેઝિક ગ્રામર છે તે ક્લિયર કરે.